હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 27 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન તમને પૂછીશ જેનો જવાબ આપ સૌ લખશો કોમેન્ટમાં. તો ક્વેશ્ચન આજ માટે એવો છે કે હાલમાં જ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનના એક્સટર્નલ ઓડિટર તરીકે કોણ નિયુક્તિ થઈ છે? તો ઓપ્શન તમને આપેલા છે, આન્સર તમારે આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. અને બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને 1 વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે. તો આના અવસર ઉપર તમારા માટે એક મસ્ત મજાની ઓફર છે. કરંટ અફેરનો જે કોર્સ છે બરાબર 28 ફેબ્રુઆરી સુધીમાં તમે જો ખરીદશો બરાબર તો તમને 1 વર્ષની વેલિડિટી વાળો કોર્સ પડશે 299 રૂપિયામાં. જે પ્રાઇસમાં હું તમને 3 મહિનાની વેલિડિટીનો કોર્સ આપતો હતો અત્યાર સુધી બરાબર, તો એ 3 મહિનાની વેલિડિટી વાળા કોર્સની જગ્યાએ હું તમને 1 વર્ષની વેલિડિટી વાળો કોર્સ અત્યારે આપું છું 299 રૂપિયામાં બરાબર. અને જે 3 મહિનાની વેલિડિટી વાળો કોર્સ હતો એ 299 માં મળતો હતો અત્યાર સુધી, તો એની પ્રાઇસ આપણે કરી નાખી છે 249. તો તમને 3 મહિનાની વેલિડિટી વાળો કોર્સ છે, મને એવું નથી લાગતું કે વધારે પડતો યુઝફુલ થશે બરાબર. તમે 50 રૂપિયા વધારે આપી અને 1 વર્ષની વેલિડિટી વાળો કોર્સ બાય કરો એવું મારું સજેશન છે બરાબર. તો જેમને પણ ઈચ્છા છે આ ઓફરનો લાભ લઈ શકે છે 28 ફેબ્રુઆરી સુધીમાં બરાબર. અને બાકી હવે પછી આપણો 1 વર્ષની વેલિડિટીનો જે કોર્સ છે 1 માર્ચ થી બરાબર આની પ્રાઇસ થઈ જશે 999 રૂપિયા. ખાસ ધ્યાનમાં લેજો આ બાબત. 1 માર્ચ પછી જો તમે ટ્રાય કરવા જશો બરાબર, આપણો કરંટ અફેરનો કોર્સ 1 વર્ષની વેલિડિટીનો ખરીદવા જશો તો હવે 1 માર્ચ પછી આની પ્રાઇસ થઈ જશે 999 રૂપિયા બરાબર. એટલે આ પ્રાઇસ માત્ર 28 ફેબ્રુઆરી સુધી જ વેલિડ છે, તેની નોંધ લેજો બરાબર. બાકી મેં 25મી ફેબ્રુઆરીના વિડીયોમાં બધી પ્રોસેસ સમજાવેલી છે. જે લોકોને ખબર નથી પડતી કેમ બાય કરવું, કેમ એકાઉન્ટ બનાવવું, 25મી ફેબ્રુઆરી વાળો વિડીયો જોઈ લેવાનો. સ્ટાર્ટિંગમાં જ બધું સમજાવેલું છે, અહીંયા ટાઈમ નહીં બગાડું તમારો. ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં નીચેનામાંથી કોને ભારતના 80માં ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ જીત્યું છે? ભારતના 80માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? ક્વેશ્ચન એવો છે. તો ભારતના 80માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે વિઘ્નેશ આર બરાબર. આમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાઈ શકે, જેમ કે તમને પરીક્ષામાં જીકે ની દ્રષ્ટિએ એવું પૂછે કે ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર કોણ બરાબર. તો સૌથી પહેલા જે ગ્રાન્ડ માસ્ટર છે એ કોણ છે? તો કે વિશ્વનાથ આનંદ બરાબર. સૌથી પહેલા વુમન ગ્રાન્ડ માસ્ટર પૂછે બરાબર, અથવા તો મહિલા ગ્રાન્ડ માસ્ટર પૂછે તો એ કોણ છે? તો કે કોનેરુ હમ્પી બરાબર. આ બધા પોઈન્ટ પરીક્ષા માટે ખાસ યાદ રાખવાના, એક પોઈન્ટ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. 80માં ગ્રાન્ડ માસ્ટર વિઘ્નેશ એમ આર બન્યા છે. ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ ક્યારે મળે? તો જ્યારે ચેસની રમતમાં કોઈ આંતરરાષ્ટ્રીય સ્તર સુધી છે કોઈ 2500 નો સ્કોર અથવા તો 2500 પોઈન્ટ હાસિલ કરી લે તો ત્યારે એ વ્યક્તિ બને ચેસની રમતમાં ગ્રાન્ડ માસ્ટર. વિઘ્નેશ એમ આર 80માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. કયા રાજ્યના છે એવું પણ પૂછી શકે. ભારતના તમિલનાડુ રાજ્યના છે બરાબર. બાકી એમની પહેલા 79માં બન્યા હતા પ્રજ્ઞેશ એમ, 78માં કૌસ્તવ ચેટર્જી, 77માં આદિત્ય મિત્તલ, 76માં પ્રણવ આનંદ અને 75માં પ્રણવ જી. આ બધા ચેસના લેટેસ્ટ ગ્રાન્ડ માસ્ટર છે, એને પણ આપણે યાદ રાખી લઈએ. છેલ્લા 4-5 યાદ રાખી જાય તો વાંધો ના આવે. એના પછીનો અગત્યનો પોઈન્ટ, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે થઈ હતી, અથવા તો એના સ્થાપના દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો 26 ફેબ્રુઆરીએ અમદાવાદનો સ્થાપના દિવસ હોય છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 26 ફેબ્રુઆરી 2023ના રોજ અમદાવાદ શહેરના 612માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. અમદાવાદ વિશે ઘણા બધા અગત્યના પોઈન્ટ છે બરાબર. તો એક તો અમદાવાદ શહેર છે એને સુંદર નગરીનું સ્વરૂપ આપ્યું હોય એ રાજાનું નામ છે નાસિરુદ્દીન અહમદ શાહ બરાબર. નાસિરુદ્દીન બરાબર અહમદ શાહ, એમને આપણે ખાસ યાદ રાખીશું. આ નાસિરુદ્દીન અહમદ શાહ છે એમણે જ અમદાવાદ નગર વસાવ્યું અને એક સુંદર નગરીનું સ્વરૂપ આપ્યું. એ પહેલા પણ અમદાવાદ હતું, પણ એક કહીએ ને સુંદર નગર જેને બનાવ્યું હોય તો એ નાસિરુદ્દીન અહમદ શાહ છે. એમના ગુરુએ એવું કીધું હતું કે તું 4 અહમદને ગોતી લાવ ને પછી આનું ઉદ્ઘાટન કરજે. તો 4 અહમદમાં એક તો હતા એમના ગુરુ શેખ અહમદ ખટુબંજ બક્ષ, એક તો હતો રાજા પોતે નાસિરુદ્દીન અહમદ શાહ, અને બીજા 2 અહમદ એમના મિત્રો બરાબર. એ બધાને બોલાવીને આનું ઉદ્ઘાટન કર્યું. અને
આ નગર વસાવા પાછળ બે મહત્વના રીઝન હતા, બરાબર. તો એક તો એવું થયું હતું કે આખા નગરની દિવાલો ચણાય પછી રાતે એક કોદડાના દોરા પરવનાર વ્યક્તિ હોય, બરાબર, એનું નામ હોય છે માણેકનાથ. તો એ કોદડાના દોરા પોરવે રાત્રે એની સોય ખેંચે અને દોરો આખો બહાર કાઢે, બરાબર. તો એ દોરો ખેંચતા જ જે બાદશાહ છે અહમદ શાહ, એની જે દિવાલો ચણાવેલી હોય એ બધી દિવાલની ચણેલી ઈંટો પડી જતી હતી, બરાબર. આ એક માન્યતા છે, સાચું હોય ખોટું હોય, બરાબર, એના કોઈ પુરાવા નથી, ગ્રંથોમાં લખેલું છે એ આપણે સાચું માનીએ છીએ. તો એના નામ ઉપરથી, બરાબર, એક માણેકનાથ ચોકનું નામ આપે છે અને એક માણેક બુરજ એની યાદમાં બંધાવે છે અહમદ શાહ આ ચમત્કારી ઘટનાને જોઈને, બરાબર. બીજું એક ચમત્કારી ઘટના એવી જોવે છે, નોર્મલી કૂતરું છે એ સસલા પાછળ દોડતું હોય, પણ ત્યાં અમદાવાદમાં એને એક મેદાનમાં સસલાને કૂતરાની પાછળ દોડતા જોયું, એટલે એને એમ થયું કે અહીંના પાણીમાં કંઈક છે, બરાબર. તો આ બે ઘટનાઓ જોઈ, બરાબર, ને એણે આ અમદાવાદ નગરની સ્થાપના કરી. અને આ બીજી ઘટના મેં તમને કીધી, એના નામ ઉપર એક કહેવત પણ છે, જબ કુત્તે પે સસ્તા આયા તબ બાદશાહ ને નગર બસતા. અને અમદાવાદ નગરી એટલી બધી સુંદર છે કે એને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે, વર્લ્ડ હેરિટેજ સિટી, બરાબર. તો વર્લ્ડ હેરિટેજ સિટી બન્યું ક્યારે બન્યું, તો કે 2017માં. એક વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ કહી શકો, વર્લ્ડ હેરિટેજ સિટી પણ કહી શકીએ આપણે. તો ગુજરાતની અંદર વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી, તો કે 4. સૌથી પહેલા 2004માં બની ચાંપાનેર. એના પછી બીજી વર્લ્ડ હેરિટેજ સાઇટ મળી આપણને 2014માં, એ બની રાણકી વાવ, બરાબર. અને એના પછી 17માં બન્યું અમદાવાદ શહેર, અને લેટેસ્ટ 21માં બન્યું ધોળાવીરા. આ બધા અગત્યના પોઈન્ટ છે, એ પરીક્ષા માટે તમારે યાદ રાખીને જવાના. ક્લિયર? બાકી 4મી માર્ચે અહમદ શાહે રાજધાની પણ અમદાવાદમાં ખસેડી લીધી અને ગુજરાતની સ્થાપના થઈ ક્યારે થઈ, 1 મે 1960. આ એ દિવસ છે જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી, બરાબર. તો એ સમયે ગુજરાતની રાજધાની શું હતી, તો કે અમદાવાદ હતી. પ્રશ્ન પરીક્ષામાં પૂછાય ગુજરાતની સ્થાપના સમયે ગુજરાતની રાજધાની કઈ હતી, તો યાદ રાખવાનું ગાંધીનગર નહોતી, ત્યારે અમદાવાદ હતી. 1971 સુધી આની રાજધાની અમદાવાદ હતી, પછી 1971 પછી આની રાજધાની છે એ ગાંધીનગર બનાવવામાં આવેલી. હાલમાં પણ માણેક બુરજ ખાતે છે ધજા બદલાવીને અમદાવાદના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ એક પૌરાણિક પ્રથા છે. વિશ્વ એનજીઓ દિવસ આ ક્યારે ઉજવાયો, 27મી ફેબ્રુઆરીએ વિશ્વ એનજીઓ દિવસની ઉજવણી થાય છે. 27 ફેબ્રુઆરી 2023 ના રોજ આપણે વિશ્વ એનજીઓ દિવસની ઉજવણી કરીએ છીએ. આની શરૂઆત 2014 થી કરવામાં આવી. 2014 થી આપણે સૌથી પહેલી વખત 2014માં વિશ્વ એનજીઓ દિવસની ઉજવણી કરી હતી. કુલ 12 દેશો મળીને આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ રજૂ કરે છે. 12 દેશોના નામ યાદ રાખવાની કઈ જરૂર નથી, પણ ખાલી એટલું યાદ રાખજો કે આ 12 દેશમાં ભારત નથી, કે એની આડોશ પાડોશનો પણ કોઈ દેશ નથી. હાલમાં જ રાષ્ટ્રીય પ્રોટીન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? રાષ્ટ્રીય પ્રોટીન દિવસ છે એ 27મી ફેબ્રુઆરી ઉજવાય છે. તો આન્સર આવશે 27 ફેબ્રુઆરી. આજે રાષ્ટ્રીય પ્રોટીન દિવસ છે. 27 ફેબ્રુઆરીએ આપણે રાષ્ટ્રીય પ્રોટીન દિવસની ઉજવણીની શરૂઆત કરી છે. અને સૌથી પહેલી વખત આ દિવસ ક્યારે ઉજવાયેલો, તો કે 2020માં સૌથી પહેલી વાર ઉજવાયેલો. આ વર્ષે આનું 4થું સંસ્કરણ કરવા જઈ રહ્યા છીએ આપણે રાષ્ટ્રીય પ્રોટીન દિવસ. થીમ શું છે 2023 માટે? ઇઝી એક્સેસ ટુ પ્રોટીન ફોર ઓલ. આ 2023 માટેની થીમ છે, ઇઝી એક્સેસ ટુ પ્રોટીન ફોર ઓલ, બરાબર. ફાઈનની થીમ છે. હાલમાં જ આઈએનએસ સુવિધા નેવલ ડિફેન્સ એક્ઝિબિશન, જેને કહેવાય છે નાવડેક્સ, અને ઇન્ટરનેશનલ ડિફેન્સ એક્ઝિબિશન, બરાબર, આઈડેક્સ 2023, એમાં ભાગ લીધો છે. આ કયા દેશમાં યોજાયો હતો? તો આ યોજાયો યુએઈમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે, યુએઈમાં આની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય નૌસેનાનો જહાજ આઈએનએસ સુમેધા આબુધાબી સંયુક્ત અરબ અમીરાતમાં જે નાવડેક્સ 2023 અને આઈડેક્સ 2023 બંનેમાં એણે ભાગ લીધો. આઈએનએસ સુમેધાની વાત કરું તો એ સ્વદેશી રીતે નિર્મિત સરયુ ક્લાસ નેવલ ઓફશોર પેટ્રોલ વેસલ પ્રકારનું ત્રીજું જહાજ છે. 2014માં નૌકાદળમાં સામેલ થયું, બરાબર. એકચ્યુઅલમાં નેવીમાં 2011માં જોડાયેલું હતું અને પછી
નૌસેનાની અંદર છે, બરાબર, એ 2014 માં સામેલ થયું હતું, બરાબર. અને આનું નિર્માણ ક્યાં થયું હતું તો કે ગોવામાં આનું નિર્માણ થયું હતું આઈએનએસ સુમેધાનું. અને બાકી વાત કરું તો આ હેલિકોપ્ટર પણ પોતાની સાથે લઈને જઈ શકે છે. અને આનું સૌથી પહેલું આઈડેક્સ છે એનું આયોજન ક્યાં થયું હતું, એક ક્વેશ્ચન એવો પણ પૂછે તમને, તો 1993 માં. હાલમાં જ એપીજે અબ્દુલ કલામ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ મિશન એને કયા રાજ્યમાંથી લોન્ચ કરવામાં આવેલું? તમિલનાડુ ખાતેથી લોન્ચ થયેલું હતું. આન્સર આવશે તમિલનાડુ. હાલમાં જ એપીજે અબ્દુલ કલામ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ મિશન એને તમિલનાડુના કયા સ્થળેથી લોન્ચ કરેલું એવું પણ પૂછી શકે, તો ચેંગલપટ્ટુ જિલ્લાનું પટ્ટીપોલમ ગામ છે ત્યાંથી એને લોન્ચ કરવામાં આવેલું હતું. બે અગત્યની સંસ્થાનો ફાળો છે આની અંદર, એક તો માર્ટિન ફાઉન્ડેશન અને સ્પેસ ઝોન ઓફ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, બંનેના સહયોગથી આને લોન્ચ ક્યાંથી કર્યું એવું પણ પૂછે, તો કલકત્તા એટોમિક રિસર્ચ સેન્ટર ખાતેથી આને લોન્ચ કર્યું હતું, બરાબર. બાકી માર્ટિન ફાઉન્ડેશન છે એનો સૌથી મોટો ફાળો છે, તમિલનાડુની સંસ્થા છે માર્ટિન ફાઉન્ડેશન, 85% જેટલું ફંડ પૂરું પાડ્યું છે. અને આની અંદર છે શું, ત્યારના વાત તો કરીએ છીએ, તો આની અંદર 6 થી 12 ધોરણના વિદ્યાર્થીઓ, કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 5000 કરતા પણ વધારે છે. 6 થી 12 ધોરણના વિવિધ રાજ્યમાંથી આવેલા કુલ 5000 થી વધુ વિદ્યાર્થીઓએ 150 પીકો સેટેલાઇટ છે ડિઝાઇન કર્યા છે અને વિકસિત કર્યા છે, અને આ રોકેટના માધ્યમથી લોન્ચ કરવામાં આવશે. ક્લિયર? હાલમાં જ ભારતીય વાયુસેનાએ ડેઝર્ટ ફ્લેગ યુદ્ધ અભ્યાસ એમાં ભાગ લીધો. કયા દેશમાં આનું આયોજન થયું? તો કુલ આની અત્યાર સુધીમાં 8મી આવૃત્તિનું આયોજન થયું છે અને આમાં ભારતે ભાગ લીધો. આનું આયોજન થયું છે યુએઈમાં. હાલમાં ડેઝર્ટ ફ્લેગ યુદ્ધ અભ્યાસ છે, બરાબર, ઘણા બધા દેશો વચ્ચે થાય છે. બધા દેશોના નામ પણ તમે યાદ રાખી શકો છો. આમાં યુએઈ નો સમાવેશ થાય છે, બરાબર, ફ્રાન્સ નો સમાવેશ થાય છે, કુવૈત નો થાય છે, ઓસ્ટ્રેલિયા, યુકે, બહરીન, મોરોક્કો, સ્પેન, રિપબ્લિક ઓફ કોરિયા, યુએઈ, આ બધા દેશો આની અંદર ભાગ લેશે. આયોજન થશે માર્ચ 2023માં, 8મી આવૃત્તિ છે, બરાબર. યુએઈના અલ ધબરા એરબેઝ ખાતે આનું આયોજન થશે. અને બાકી વાત કરું તો આમાં આપણું ભારતનું લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટનું નામ છે તેજસ. આનું નિર્માણ કોણે કર્યું એવું પૂછે તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ આની અંદર સૌથી પહેલી વખત ભાગ લેશે. આ પ્રકારની કોઈ પણ ઇન્ટરનેશનલ એક્સરસાઇઝ છે, બરાબર, એમાં પહેલી વાર ભાગ લેવા જઈ રહ્યું છે તેજસ, બરાબર. વાત કરી લે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતે કયા દેશ સાથે એર સર્વિસ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે? તો ભારતે ગુયાના સાથે એર સર્વિસ એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કર્યા છે. વિશ્વના સૌથી ઊંચા વેધર સ્ટેશન માઉન્ટ એવરેસ્ટ, ત્યાં કેટલી ઊંચાઈ ઉપર આ વેધર સ્ટેશન લગાવવામાં આવેલું છે? તો આ વેધર સ્ટેશન છે એને 8810 મીટર, કિલોમીટર નહીં, મીટર, કેમ કે આપણે સેટેલાઇટ લોન્ચ કરીએ ને એ પણ 500-600 કિલોમીટરની ઊંચાઈ સુધી લોન્ચ કરતા હોઈએ છીએ, બરાબર. આ તો બહુ વધી જાય. તો કુલ આને 8810 મીટરની ઊંચાઈએ મૂકવામાં આવેલું. અમેરિકાનું જાતિગત ભેદભાવ પર પ્રતિબંધ લગાવનારું સૌથી પહેલું શહેર કયું બન્યું છે? સૌથી પહેલું શહેર બન્યું છે સિએટલ. આ અમેરિકાનું સૌથી પહેલું શહેર બન્યું છે કે જેણે જાતિગત ભેદભાવ છે એના ઉપર પ્રતિબંધ લગાવ્યા છે. ભારતીય રેલવે દ્વારા કયા રાજ્યમાં બ્રોડગેજનું 100% વિદ્યુતીકરણ કરવામાં આવેલું છે? તો સૌથી પહેલા તો બ્રોડગેજ એટલે શું, એક સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું. બે પાટાની વચ્ચે જગ્યા હોય એના ઉપરથી ડિપેન્ડ થાય કે લાઈન છે એ બ્રોડ ગેજ છે કે મીટર ગેજ છે. બ્રોડ ગેજ અથવા તો મીટર ગેજ આ બે પ્રકારની મેઇનલી મુખ્યત્વે રેલવે લાઈન હોય, બરાબર. બે પાટા વચ્ચેની જગ્યાના આધારે છે નક્કી થતું હોય કે એ બ્રોડ ગેજ છે કે મીટર ગેજ, બરાબર. તો સિમ્પલ ભાષામાં ખાલી એટલું યાદ રાખજો, બે પાટા વચ્ચેની જગ્યાથી નક્કી થાય કે બ્રોડ ગેજ છે કે મીટર ગેજ છે. હવે 100% વિદ્યુતીકરણ બ્રોડ ગેજનું થયું છે, આ કયા રાજ્યમાં થયું છે? આ ઉત્તર પ્રદેશમાં થયું છે. બાકી સૌથી પહેલું રેલવે ઝોન કયું કે જેનું 100% વિદ્યુતીકરણ થયું છે? તે વેસ્ટ સેન્ટ્રલ રેલવે ઝોન. એક ભારત શ્રેષ્ઠ ભારત હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી 22 કન્નડ ડીમ દિમાવા ફેસ્ટિવલ છે એની ઉજવણી કરી? દિલ્હી ખાતેથી. મૂળ કર્ણાટક રાજ્યના લોકોનો તહેવાર છે, પણ એક ભારત શ્રેષ્ઠ ભારત હેઠળ આનું આયોજન ક્યાં થયું તો કે દિલ્હીમાં.
હાલમાં નીચેનામાંથી કોને નેશનલ જ્યોગ્રાફીની પિક્ચર્સ ઓફ ધ યર એની સ્પર્ધામાં ડાન્સ ઓફ ધ ઈગલ્સ શીર્ષક વાળા ફોટાને ગ્રાન્ડ પ્રાઇઝ વિજેતા તરીકે નામ આપવામાં આવ્યું છે? તો આ ઇનામ મળ્યું છે કાર્તિક સુબ્રમણ્યમને. આન્સર આવશે કાર્તિક સુબ્રમણ્યમ. હાલમાં કયા દેશના 7 વર્ષના પ્રિન્સ એને દેશના ડિજિટલ નાગરિક જાહેર કરવામાં આવેલા? સૌથી પહેલા એ દેશના ડિજિટલ નાગરિક બનેલા. અત્યાર સુધી નાગરિકોનું ડિજિટલાઇઝેશન આ દેશમાં નથી થયું. દેશનું નામ છે ભૂટાન. ત્યાં જે 7 વર્ષના પ્રિન્સ છે એ ભારતના નહીં ભૂટાનના સૌથી પહેલા ડિજિટલ નાગરિક બન્યા. કેરળ મેનહોલ્સ સાફ કરવા માટે રોબોટિક સ્કેવેન્જરનો ઉપયોગ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બનેલું. આનું નામ શું છે? ઇન શોર્ટ આ રોબોટિક સ્કેવેન્જર છે એનું નામ શું છે? બરાબર, જે મેનહોલ્સ ને સાફ કરશે આ રોબોટિક સ્કેવેન્જર નું નામ છે પાંડીકુટ. આન્સર આવશે પાંડીકુટ. ભારતની પ્રથમ સબમરીન આઈએનએસ સિંધુ કેસરી કયા દેશમાં ડોક કરવામાં આવી? આ હાલમાં જ ડોક કરવામાં આવી છે ઇન્ડોનેશિયામાં, જેના કારણે ચર્ચામાં છે. સબમરીન નું નામ શું છે? તો આઈએનએસ સિંધુ કેસરી. હાલમાં જ નૌકાદળના વડા એડમિરલ હરિકુમારે દેશના પાણીમાં સૌથી ઊંડો બચાવ કરવા માટે નીચેનામાંથી કોને ઓન ધ સ્પોટ યુનિટી પ્રશસ્તિ પત્ર એનાયત કર્યું છે? આઈએનએસ નિરીક્ષકને આ પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવેલું છે. હાલમાં ભારત અને કયા દેશોએ ધલકેબાર મુઝફ્ફરપુર ટ્રાન્સમિશન લાઇન દ્વારા પાવર આયાત નિકાસ ક્ષમતા એમાં વધારો કરવા માટે કરાર કર્યા છે? તો પાવરની આયાત નિકાસમાં વધારો કરવા માટે ભારત અને નેપાળે કરાર કર્યા છે. હાલમાં જ કોને ઓક્સફર્ડ યુનિવર્સિટી હોસ્પિટલ NHS ફાઉન્ડેશનના ટ્રસ્ટના મુખ્ય કાર્યકારી અધિકારી એટલે કે CEO તરીકે નામ આપ્યું છે? તો ઓક્સફર્ડ યુનિવર્સિટી હોસ્પિટલના નવા CEO બન્યા છે મેઘના પંડિત. તો આન્સર આવશે મેઘના પંડિત. ક્લિયર? હાલમાં જ ચંદ્રયાન 3 એનું લેન્ડરે સફળતાપૂર્વક EMC નું સફળ પરીક્ષણ કર્યું છે. અને આ EMI એટલે કે શું? તો કે ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ટરફિયરન્સ એનું સફળ પરીક્ષણ કર્યું છે UR રાવ સેટેલાઇટ સેન્ટર ખાતેથી. હવે મારો ક્વેશ્ચન એવો છે, તમને પરીક્ષામાં એમ પણ પૂછે કે આ પરીક્ષણ ક્યાંથી થયું? તો કે UR રાવ સેટેલાઇટ સેન્ટર ખાતેથી. હું તમને પ્રશ્ન એવો પૂછું છું કે આ UR રાવ સેટેલાઇટ સેન્ટર ક્યાં આવ્યું? તો કે બેંગ્લોરમાં. બેંગ્લોરનો આપણે ઓપ્શનમાં રાજ્ય આપે તો કર્ણાટક. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ફટાફટ ડાઉનલોડ કરીને આ ઓફરનો લાભ લઈ શકો છો તમે. 28 ફેબ્રુઆરી સુધી આપણી પ્રાઇસ વેલિડ રહેશે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો, જેમ કે આ બધી મેગેઝિન અને આપણી જે ટેસ્ટ આપણે અપલોડ કરીએ છીએ બધું જ તમે એક્સેસ કરી શકશો. એક દિવસનો ₹1 કરતાં પણ ઓછો ચાર્જ છે મારો. ₹1 કરતાં પણ એક દિવસનો ઓછો ચાર્જ છે. બરાબર, તો તમે એટલું તો કદાચ કોઈ પ્રોબ્લેમ ન થાય કોઈ વ્યક્તિને, પણ છતાંય થતી હોય તો યુટ્યુબમાં વિડીયો ફ્રીમાં આવે છે, તમે ત્યાં પણ અભ્યાસ કરી શકો છો. બરાબર, જેમને પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરવું છે 299માં 1 વર્ષની વેલિડિટી મળશે. જેને ઈચ્છા છે લઈ શકે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં 28 ફેબ્રુઆરીના કરંટ અફેરમાં. આવતીકાલે છેલ્લો દિવસ છે તો રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.